કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે એક સરસ મજાનો એવો નિબંધ જોવાના છીએ। આની પહેલાના વિડીયોમાં મેં તમને કીધું હતું કે તમારી જાતે નિબંધ લખજો। નિબંધનો ટોપિક તથા નિબંધના મુદ્દા મેં તમને આપ્યા હતા। ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં તમારે પોસ્ટ કરવાનું એવું પણ મેં તમને કીધું હતું। ચાલો મિત્રો, હવે આપણો આ નિબંધની શરૂઆત કરીએ। આજના આપણા નિબંધનો ટોપિક છે આધુનિક ભારતના ઘડતરમાં યુવા પેઢીની ભૂમિકા। એટલે કે અત્યારનું જે ભારત છે, આધુનિક ભારત છે, એમાં યુવાનોનું શું મહત્વ, આ ભારતનું ઘડતર એટલે કે ભારતને આગળ વધારવામાં યુવાનોનું જે મહત્વ છે તેના વિશેનો આ નિબંધ છે। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો। ચાલો મિત્રો, આપણે આ નિબંધની શરૂઆત કરીએ। પહેલા નિબંધના મુદ્દા, પહેલો પ્રાસ્તાવિક, છેલ્લો ઉપસંહાર, બીજો મુદ્દો અમર યુવા ક્રાંતિકારીઓ, ત્રીજો અને ચોથો મુદ્દો દેશના નવસર્જનમાં યુવાનોનું પ્રદાન, પાંચમો મુદ્દો સાંપ્રત સમસ્યાઓમાં યુવા પેઢીની ભૂમિકા, છેલ્લે ઉપસંહાર। આ થયા નિબંધના મુદ્દાઓ। હા મિત્રો, અમુક પંક્તિઓ રાખીએ તો આપણો નિબંધ એ ઉચ્ચ કોટીનો એટલે કે સારી ગુણવત્તાવાળો કહેવાય। એટલા માટે જ આપણે પંક્તિ રાખી છે કે ઘટમાં ઘોડા થન ગને, આંતમ વીજે પાંખ, અનદીધેલી ભૌમ પર યૌવન માંડે આંખ। હવે મિત્રો, આ પંક્તિઓમાં યુવાનોમાં રહેલી સાહસ વૃત્તિનું આબાદ પ્રતિબિંબ રજૂ થયું છે અને કવિ નર્મદે દેશની યુવા પેઢીને હાકલ કરતા કહ્યું છે। શું કીધું છે તો કે કવિ નર્મદની એક રચના આપણે જોઈએ તો કે ચાલો સૌ જીતવા જંગ, બ્યુગલો વાગે, યા હોમ કરીને પરો ફતેહ છે આગે। યુવા પેઢી પાસે જોમ ઉત્સાહ અને સાહસ વૃત્તિ હોય છે। યોગ્ય દિશા મળે તો અશક્ય લાગતા કાર્યો પણ એ પાર પડી જઈ શકે છે, પરંતુ યોગ્ય દિશાના અભાવે એની નાવ ભટકી પણ શકે છે। આથી ભારતની યુવા પેઢીને સાચી દિશા મળી રહે તે ખૂબ જ જરૂરી છે। સાચી દિશા મળી રહે તે ખૂબ જ જરૂરી છે। સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન અસહકારની ચળવળો, ઐતિહાસિક દાંડી કૂચ અને ઈસવીસન 1942ની હિન્દ છોડો ચળવળમાં યુવાનોએ સક્રિય ભૂમિકા ભજવીને ઇતિહાસ સર્જ્યો હતો। સક્રિય ભૂમિકા ભજવીને ઇતિહાસ તેઓએ સર્જ્યો હતો। ભગતસિંહ, મદનલાલ ઢીંગરા, ચંદ્રશેખર આઝાદ, ક્રાંતિવીર સાવરકર, વિનોદ કિનારીવાલા વગેરે અગણિત નામી અનામી યુવાનોએ આઝાદી કાજે પોતાના પ્રાણોની હસતા હસતા આહુતિ આપી હતી। આઝાદી કાજે એટલે કે આઝાદી માટે હસતા હસતા તેમના પ્રાણની આહુતિ આપી હતી, એટલે કે તેમનો જીવ પણ તેઓએ આપ્યો હતો। એ જ પ્રમાણે આઝાદી પછી દેશના નવસર્જનમાં આઝાદી મળી ગઈ, પછી દેશનું નવસર્જન એટલે કે પાછું દેશનું નવું સર્જન કરવાનું છે। આ નવસર્જનમાં પણ યુવા પેઢીએ પ્રશસ્ય કામગીરી બજાવી છે। યુવા પેઢીના ડોક્ટરો, એન્જિનિયરો, વકીલો, વૈજ્ઞાનિકો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ, શિક્ષકો અને રમતવીરોએ અકલ્પ્ય વિકાસની ક્ષિતિજો સર કરી બતાવી છે, જેને પરિણામે આપણો દેશ આજે વિશ્વમાં ગૌરવવંતું સ્થાન પ્રાપ્ત કરી શક્યો છે, એટલે કે વિશ્વમાં એક ગૌરવ પામ્યો છે। ડોક્ટર વિક્રમ સારાભાઈ અને તેના અનુગામીઓએ વર્ષો સુધી જહેમત ઉઠાવીને ભારતને મહાન અણુસત્તાનો દરજ્જો અપાવ્યો છે અને અવકાશી સંશોધનો અને ઉપગ્રહોના નિર્માણના ક્ષેત્રે દેશ આત્મનિર્ભર થઈ ચૂક્યો છે। આત્મનિર્ભર ભારત અત્યારે કહે ને, સોય જેવી વસ્તુની આયાત કરનાર આપણો દેશ સોફ્ટવેર ટેકનોલોજીની નિકાસ કરી રહ્યો છે કે સોય જેવી વસ્તુની પહેલાના સમયમાં આપણો દેશ આયાત કરતો હતો, એટલે કે બીજાના દેશમાંથી આપણા દેશમાં તે વસ્તુ લેતો હતો, પરંતુ અત્યારે સોફ્ટવેર જેવી મોટી વસ્તુ પણ બીજા દેશમાં તે મોકલે છે, નિકાસ કરી રહ્યો છે। ટેલિકોમ્યુનિકેશન અને કન્ફર્મેશન સોફ્ટવેર ટેકનોલોજીના ક્ષેત્રે આપણે વિશ્વની મહાસત્તા ગણાતા દેશોની હરોળમાં આવી ગયા છીએ
અને આ વિષયના આપણા દેશના યુવાન તજજ્ઞોની વિશ્વના દેશોમાં પણ ભારે માંગ છે. આમ છતાં આપણા દેશે સાધેલી પ્રગતિ પર્યાપ્ત નથી. આપણા દેશે જે સાધેલી પ્રગતિ છે તે પર્યાપ્ત નથી. વસ્તી વધારો, ભૂખમરો, બેકારી, ભ્રષ્ટાચાર, પ્રદૂષણ અને આતંકવાદ જેવી સમસ્યાઓ આપણા દેશના વિકાસમાં ઠીક બાધક નીવડી છે. નિરક્ષરતા સંપૂર્ણપણે નાબૂદ થઈ શકી નથી. આપણા ખેલાડીઓ વિશ્વ કક્ષાની સ્પર્ધામાં આજે પણ ઊણા ઉતરી રહ્યા છે. યુવા પેઢીઓએ આ બધી સમસ્યાઓ પોતાની સમજી અને એને હલ કરવા કમર કસવી પડશે અને યુવા શક્તિ સક્રિય બને તેની આજે દેશમાં ખૂબ જ જરૂર છે. સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે મને માત્ર 1000 નિષ્ઠાવાન અને સમર્પિત 1000 નિષ્ઠાવાન અને સમર્પિત એટલે કે સંપૂર્ણ સમર્પિત સંપૂર્ણ માનવાવાળા યુવાનો આપો તો હું આખા દેશની સિકલ બદલી આપીશ. એટલે કે આખા દેશની જે શકલ છે, આખો દેશ છે તેમને બદલી આપીશ. અને આ વિધાન ખરેખર સૂચક છે. આજની યુવા પેઢી કોઈ પણ કાર્ય કરતી વખતે દેશ હિતને નજર સમક્ષ રાખે અને દેશના વિકાસમાં બાધક બનતી સમસ્યાઓ સામે સંગઠિત સ્વરૂપ લડત આપે તો આધુનિક ભારતના ઘડતરની ગતિને કોઈ જ અટકાવી શકશે નહીં. આની સાથે સાથે સરસ મજાનો આપણો આ નિબંધ પૂર્ણ થાય છે. પણ આગલો નિબંધ તમને આપું. આ જે હવે નિબંધ છે તે મિત્રો તમારી રીતના લખી અને મોકલાવાનો રહેશે. ટ્રાય કરવાની રહેશે કે આજનો યુવાન ધ્યેયહીન એટલે કે ધ્યેય વિનાનો નિબંધના મુદ્દા પ્રાસ્તાવિક 2 થી 4 મુદ્દા આપણે યુવાનની ધ્યેય હિતના માટે જવાબદાર પરિબળો, 5મો છે ઉકેલ અને છેલ્લું છે ઉપસંહાર. આટલા મિત્રો આ નિબંધના મુદ્દા છે. તમારે આ નિબંધ તમારી જાતે આ મુદ્દામાં લખી તમારા ઇન્સ્ટાગ્રામમાં વ્યવસ્થિત ફોટો પાડવાનો, એકદમ ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં તમારે તે ફોટો મૂકવાનો રહેશે અને સાથે સાથે વામજા એજ્યુકેશનને ટેગ કરવાનું રહેશે. જે ઇન્સ્ટાગ્રામ ન વાપરતા હોય તો 10 મિનિટ થાય ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ બનાવી લેજો. વામજા એજ્યુકેશનને ફોલો કરજો. અથવા તો કદાચ ચાલો નથી બનાવવું ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ તો ફેસબુક તો છે. ફેસબુકમાં તમે તમારી રીતના મૂકી શકો છો. વામજા એજ્યુકેશન ફેસબુકમાં પણ છે, તેમાં તેને તમે ટેગ કરી શકો છો. પરંતુ હા મિત્રો, આગલો નિબંધ મેં કીધો હતો તો ઘણા બધા લોકોએ મને વોટ્સઅપમાં મોકલ્યો નિબંધ, પરંતુ વોટ્સઅપમાં તમારે નિબંધ મોકલવાનો નથી. કારણ કે મેં તો વોટ્સઅપમાં રોજના હજારો મેસેજ આવે છે, હું બધા મેસેજ તેમાં જોઈ શકતો નથી. એટલે મહેરબાની કરીને કોઈ પણ વ્યક્તિએ વોટ્સઅપમાં તે નિબંધ મોકલવાનો નથી. માત્ર ને માત્ર બને તો ઇન્સ્ટાગ્રામ, શેમાં તો કે ઇન્સ્ટાગ્રામમાં તે નિબંધ તમારે મને મોકલવાનો રહેશે. ઓકે મિત્રો, હવે તમે સમજી જ ગયા છો. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો. અને હા, હજી એકવાર હું તમને કહી દઉં કે મિત્રો, આપણે આ જે નિબંધો મૂકીએ છીએ એનો ધ્યેય તમને નિબંધો ગોખાવવાનો નથી, પરંતુ નિબંધો લખતા શીખવાડવાનો છે કે તમે તમારી જાતે નિબંધો લખતા શીખો. વધારેમાં વધારે નિબંધો એટલે તમને આપીએ છીએ કે તમે આખો નિબંધ જોવો તો તમને ખ્યાલ આવે કે આ ટોપિક વિશે નિબંધ પૂછે તો આવી કાંઈકનું આપણે લખી શકીએ, આવી ટાઈપનું આપણે કંઈક લખી શકીએ. એટલા જ માટે મિત્રો, પરીક્ષામાં તો કયો ટોપિક આવશે, કેનો નિબંધ પૂછશે તો આપણને ખ્યાલ નથી. એટલે આપણે ત્યાં આપણી જાતે જ નિબંધ બનાવવો પડશે. એટલે કે નિબંધ લખતા શીખવાડવાનો ધ્યેય છે. ધન્યવાદ.